લહરણ તો ડાયરેક્ટ પૂગી જાય. હિચકાવ હિચકાવ હો. બેસી જા તું આ બેસી જા. હા બેસી જા. નહીં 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 એને હિચકાવશે હિચકાન બેસતો નહીં એલા. હાલો અહીંયા હાલો. અહીંયા એવી રીતના ઉભા રહી. હા વાંચી તમે અહીંયા ઉભા રહી. અહીંથી આમ એટલું દેખાવ વાળા પડે નહીં ન દેખાડતા. હું તો બહુ પીધું આખા રસ્તામાં બહુ પીધું. દો હા લાવો. હાલો.
એ એટલું બધું આ સારું લાગે હેલો Music right. હાલો બોલો બોલો રેસ્કો છે આવો આવો બેઠા ગાર્ડનમાં જોશભાઈ ને બહાર આવ્યા ગમે આવો કઈ બાજુ આ બાજુ આવો અટાણા અહીંયા અમે આવ્યા એમ તો 11 વાગ્યા હતા કેટલા વાગ્યા ઘરે આવડો ના ના હું હજી 2 દી પહેલા ગયો હતો એટલે તો તમે આવો હા અટાણા આવો ગાર્ડન આવો ડાયરેક્ટ એવું છે સારું હાલો બસ હોય કે બસ
20 સેકન્ડથી ઉપર લઈને જતું રહે. હા